વિવાન વાઢેરની આર્થિક મદદ માટે જૂનાગઢ બહુજન વિકાસ ફોર્સ જિલ્લાના તમામ સામાજિક કાર્યકર્તા, તમામ સંગઠનના કાર્યકર્તાઓ, રાજકીય આગેવાનો, કાર્યકર્તાઓ, તમામ સંસ્થાઓ, વડીલો દ્વારા જૂનાગઢના અલગ અલગ વિસ્તારમાં ઉભા રહી ફંડ એકત્રિત કરવામાં આવ્યો. સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના આલીદર ગામના 2.5 મહિનાના બાળક વિવાન અશોકભાઈ વાઢેર માટે 16 કરોડના ઇન્જેક્શનની જરૂર છે ત્યારે ફંડ એકત્રિત કરવામાં આવી રહ્યું છે. ગુજરાતભરમાં વિવાન વાઢેરની આર્થિક મદદ માટે જૂનાગઢ બહુજન વિકાસ ફોર્સ જિલ્લાના તમામ સામાજિક કાર્યકર્તા, તમામ સંગઠનોના કાર્યકર્તાઓ, રાજકીય આગેવાનો, કાર્યકર્તાઓ, તમામ સંસ્થાઓ, વડીલો દ્વારા જૂનાગઢના અલગ અલગ વિસ્તારમાં ઊભા રહીને વિવાન માટે ફંડ એકત્રિત કરવામાં આવી રહ્યો છે. રોડ પર વાહન ચાલકો, નાનામાં નાના વ્યક્તિઓ માટે પણ આર્થિક મદદ કરી વિવાનની મદદે આવવા અપીલ કરી હતી. મહીસાગરના ધૈર્યરાજ નામના બાળકને જે ભાગ્યે જ જોવા મળતી બીમારી સ્પાઇન ન્યુક્લિયર એટ્રોફીની બીમારીને સારવાર કરવા માટે જરૂરી ઇન્જેક્શન વિદેશથી મંગાવવું પડે તેવી સ્થિતિ હોવાથી 16 કરોડની કિંમતના ઇન્જેક્શનની જરૂર છે. ધૈર્યરાજની જેમ ગુજરાતના દીકરા વિવાન વાઢેરને મદદ કરવા ગુજરાતને અપીલ કરવામાં આવી હતી. મારું નામ નિખિલભાઈ ચૌહાણ, સંયોજક બહુજન વિકાસ ફોર્સ ગુજરાત. આજરોજ જૂનાગઢ બાઈપાસ દુકાને કોડીનારના આલીગર ગામના વિવાન વાઢેરને જેવી ધૈર્યરાજને ગંભીર બીમારીથી ગુજરાત હતો એ ગંભીર બીમારીના ભાગરૂપે આજે અમે બહુજન વિકાસ ફોર્સની ટીમ તથા સાથી સંગઠનો, સામાજિક કાર્યકર્તાઓ, આગેવાનો અને સાથે બહુજન સાહિત્યકાર વિશ્વભાઈ કાથરની આગેવાની અને તમામ સમાજના સહયોગથી આજે એક ફંડ એકત્રિત કરવાનું કામ જે ચાલુ કર્યું છે, જે આજરોજ ગુજરાતના 8 જિલ્લાઓમાં સમગ્ર બીજેપી ટીમ દ્વારા આ આયોજન થઈ રહ્યું છે ત્યારે લોકોનો પણ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને હર જ્ઞાતિ જાતિના લોકો આ ગુજરાતના દીકરાને બચાવવા માટે ફૂલની તો ફૂલની પાકની રૂપે અમને યોગદાન આપ્યું છે અને જે બદલ તમામ સર્વ સમાજના અમે લોકો આભારી છીએ. આ ગુજરાતના દીકરાને બચાવવું એ જ અમારું લક્ષ્ય છે. નામ કિશન કાથડ. જે રીતના આપણે આયોજન કરેલું બુધવારે સવારે 10 કલાકે આ જૂનાગઢના બાયપાસ ઉપર આ 2.5 માસના બાળકને બચાવવાની કવાયત હાથ ધરવામાં આવેલી છે ત્યારે આ ફંડ એકત્રીકરણનું થવા જઈ રહ્યું છે. પ્રતિસાદ પણ સારો મળે છે અને આજના દિવસે ઘણા જિલ્લાઓમાં આ રીતનો કાર્યક્રમ યોજવામાં આવેલો ત્યારે ફરી મારી આ સૌને નમ્ર વિનંતી એટલી જ છે કે આપણે જેટલી ભૂલને જે ભૂલની પાકી રીતે આપણી જેટલી અક્ષમતાથી મહેનત કરી શકીએ એટલી મહેનત કરીએ અને આ બાળકને નવી જિંદગી આપીએ એ જ અભ્યર્થના સાથે આપ સૌને મારા જય ભારત. મારું નામ વિમલ પટેલ છે. જૂનાગઢની જનતાને એટલો સંદેશ આપવા માગીશ કે હાલ જે વિવાનભાઈ છે માંગરોળના, તો એમને 16 કરોડના ઇન્જેક્શન પેટે નાણાકીય સહાય હોય તો જો સૌ જાગૃત જનતા જો સમજે તો યથાશક્તિ પ્રમાણે સાથ આપે, ફૂલ નહીં તો ફૂલની પાપડી, તો આપણે કોઈને પણ મદદ કરી શકીએ. વનરાજ ચૌહાણનો રિપોર્ટ, S9 ન્યૂઝ, જૂનાગઢ.